હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં। આજે આપણે બનાવીએ રેસ્ટોરન્ટમાં બને તેવું જ કાજુ કરીનું શાક। કાજુ કરી બનાવવા માટે આપણે કોઈ તૈયાર પેકેટ કે મસાલાનો ઉપયોગ નહીં કરીએ, તો એકદમ નવી રીતે ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ। નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। તો સૌથી પહેલાં એક બાઉલ લઈ તેમાં 10 થી 12 કાજુ એડ કરીએ અને 1 ટેબલસ્પૂન ખસખસના બી એડ કરીએ। મગજતરીના બી પણ તમે એડ કરી શકો છો, પરંતુ હું અહીં કાજુ અને ખસખસની જ પેસ્ટ બનાવું છું। હવે તેમાં અડધો કપ ગરમ પાણી એડ કરી અને કાજુ અને ખસખસને 30 મિનિટ માટે પલળવા દઈએ। હવે એક પેન લઈ તેમાં 2 ટેબલસ્પૂન તેલ અને 1 ટેબલસ્પૂન ઘી એડ કરી દઈએ। ઘીને થોડું મેલ્ટ થવા દઈએ। ઘી સરસ મેલ્ટ થઈ ગયું છે, એટલે હવે 1 કપ કાજુ એડ કરી દઈએ અને હવે કાજુને મીડિયમ ફ્લેમ પર સાતળી લઈએ। કાજુ હલકા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળી લઈએ। 1 કપ કાજુના માપથી જો શાક બનાવશો તો 4 વ્યક્તિ માટે આ શાક બનશે। અહીં મેં આખા કાજુ લીધા છે, તેની જગ્યાએ કાજુ કટકા પણ તમે લઈ શકો છો। આ રીતે કાજુને ચલાવતા જ રહેવાનું છે, જેથી તે બંને સાઈડથી સરખા સતળાય। આ રીતે હલકો ગોલ્ડન બ્રાઉન કલર આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને કાજુને એક બાઉલમાં લઈ લઈએ। હવે એ જ પેનમાં તેલ બચ્યું છે, તેમાં જ 2 લાંબી કાપેલી ડુંગળી એડ કરી દઈએ અને ડુંગળીને 1 મિનિટ માટે સાતળી લઈએ। તો 1 મિનિટ જેવું થઈ ગયું છે અને ડુંગળી સરસ સતળાઈ ગઈ છે। હવે તેમાં 8 થી 10 કળી લસણ અને 1 ઇંચ આદુના ટુકડા એડ કરી દઈએ અને ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખીને લસણ, આદુ અને ડુંગળીને સાતળી લઈએ। તો તમે જોઈ શકો છો ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે। તો હવે ગેસ બંધ કરી દઈએ અને હવે તેને એક બાઉલમાં લઈ અને થોડું ઠંડુ થવા દઈએ। હવે એક મિક્સર જાર લઈ તેમાં જે કાજુ અને ખસખસ પલાળ્યા હતા તેને પાણી સહિત જ એડ કરી દઈએ અને ઢાંકણ બંધ કરી એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ। તો તમે જોઈ શકો છો કાજુની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। તેને એક બાઉલમાં લઈ ફરી એ જ મિક્સર જારમાં જે ડુંગળી, લસણ અને આદુ સાતળ્યા હતા તે ઠંડા થઈ ગયા છે, તો તે એડ કરી દઈએ અને તેની પણ પેસ્ટ બનાવી લઈએ। આ રીતે ડુંગળીને સાતળીને તેની પેસ્ટ બનાવીને ગ્રેવી કરશો તો શાકનો ટેસ્ટ એકદમ સરસ આવશે। પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તેને એક બાઉલમાં લઈ લઈએ। હવે ફરી એ જ પેનમાં જે તેલ બચ્યું છે તેમાં મેં 2 ટેબલસ્પૂન તેલ એડ કરી દીધું છે। તેલ ગરમ થાય એટલે તેમાં 2 તમાલપત્ર, 1 તજનો ટુકડો, 5 થી 6 મરીના દાણા અને 3 લવિંગ એડ કરી હલકા સાતળી લઈએ। તો મસાલા સરસ સતળાઈ ગયા છે। હવે તેમાં બનાવેલી ડુંગળીની પેસ્ટ એડ કરી દઈએ અને તેને મિક્સ કરી અને સારી રીતે સાતળી લઈએ। પેસ્ટમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને સાતળવાની છે। તમને જો બટરનો ટેસ્ટ ગમતો હોય તો તેલની જગ્યાએ તમે બટરનો ઉપયોગ પણ કરી શકો છો। લગભગ 2 થી 3 મિનિટમાં જ ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે। હવે મેં અહીં અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી લીધેલી છે, તે એડ કરી દઈએ। 2 મીડિયમ સાઇઝના ટમેટાને મિક્સર જારમાં પીસીને આ રીતે પ્યુરી તૈયાર કરી લીધી છે। હવે પ્યુરી ફટાફટ કૂક થઈ જાય તે માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈએ અને હવે ઢાંકણ ઢાંકીને ગ્રેવીની સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ। લગભગ 3 થી 4 મિનિટ જેવું થયું છે, તો ઢાંકણ ખોલીને જોઈએ તો ગ્રેવીની સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે, મીન્સ કે ગ્રેવી સરસ કૂક થઈ ગઈ છે।
હવે ગ્રેવીમાં મસાલા કરી દઈએ. તો 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી મસાલાને ગ્રેવી સાથે મિક્સ કરી અને સાતળી લઈએ, જેથી શાકનો કલર પણ એકદમ સરસ આવશે. તમે કોઈ પણ પંજાબી શાકમાં કલરનો યુઝ કરવા કરતાં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશો તો શાકનો કલર એકદમ સરસ લાલ આવશે. તો મસાલા સતળાઈ ગયા છે. હવે જે કાજુ અને ખસખસની પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈએ અને પેસ્ટને સારી રીતે સાતળી લઈએ અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દઈએ. તો તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે ગ્રેવીમાં 1/4 કપ જેટલું પાણી એડ કરી દઈએ અને તેને ગ્રેવીમાં સરસ મિક્સ કરી દઈએ અને ફરી ગ્રેવીને થોડીવાર માટે કૂક કરી લઈએ. જો તમારે કાજુની પેસ્ટ એડ ના કરવી હોય તો તેની જગ્યાએ મોડા દહીંને ફેટીને તેને એડ કરી દેવાનું. દહીં એડ કરશો તો પણ કાજુ જેવો ક્રીમી ટેસ્ટ જ આવશે. હવે ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે તો હું 1/2 ટેબલસ્પૂન જેટલી મલાઈ એડ કરી દઈશ અને તેને ગ્રેવીમાં સરસ મિક્સ કરી દઈએ અને તેને 5 થી 10 સેકન્ડ જેવું કૂક કરી લઈએ. તો આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે અને તે પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. હવે 1 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર અને 1 ટીસ્પૂન ખાંડ એડ કરી અને સારી રીતે મિક્સ કરી દઈએ. તમે રેસ્ટોરન્ટમાં જે શાક ખાઓ છો તે થોડા ગળપણ પર હોય છે. તે લોકો થોડું ખાંડનું પ્રમાણ નાખતા હોય છે, એટલે મેં અહીં 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરી છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે તેમાં તળેલા કાજુ એડ કરી દઈએ અને તેને પણ ગ્રેવીમાં સારી રીતે મિક્સ કરી દઈએ. અને હવે કાજુને ગ્રેવી સાથે 2 થી 3 મિનિટ માટે કૂક કરી લઈએ, જેથી ગ્રેવીની બધી જ ફ્લેવર કાજુમાં એડ થઈ જાય. તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને કાજુ ગ્રેવી સાથે એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને થોડા કોથમીરના પાન એડ કરી દઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ કરીનું શાક બનીને તૈયાર છે. અહીં તમારે વધારે રસો જોઈતો હોય તો ગ્રેવીમાં થોડું પાણી એડ કરી દેવાનું. તો આપણું શાક પરફેક્ટ બનીને તૈયાર છે. હવે સર્વ કરી દઈએ. હવે એક સર્વિંગ બાઉલ લઈ તેમાં ગરમા ગરમ કાજુ કરીનું શાક સર્વ કરી દઈએ. તમે આ શાક નાન, કુલચા, પરાઠા કે રોટલી સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે આ રીતે કાજુ કરીનું શાક ઘરે ના બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.